તો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે એનજે ક્લાસીસ ગુજરાતી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 6 વિષય સંસ્કૃત ને તેનું ચેપ્ટર નંબર 3 કે જેનું નામ છે લેખનમ, અને એની જે સ્વાધ્યાય પોથી છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં કોઈ પણ જગ્યાએ તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને કહી દેજો કે જેથી એનું સોલ્યુશન પણ હું તમારા માટે લેતો આવું.